જય શ્રી કૃષ્ણ, જય માતાજી। સવારના 7 વાગી ગયા ને આપણે ધાબા ઉપર ચડી ગયા છીએ। યશવીબેન સવારમાં આવી ગયા છે। કેમ યશવીબેન, મજા આવે ને ધાબા ઉપર? તારે બધું કામ, તારે તો કામ શું કરવાનું? તારે તો ઊભું થઈ જવાનું હોય। કેમ મોઢું ધોયું નથી કીધે? હે તો ધોઈ લે ની। બાજો માનું મિલ્કિંગ કરે છે। ઉમાને દોઈ છે અને જેનીના પપ્પા રાધાને મિલ્કિંગ કરે છે। હું આવું? ના, હું ધોઈ લઈ। દોવા દે મને તો એમ તારે ખબર છે ને ત્યાં દોઈ થી પછી એકવાર દોવા દીધી, પાછી નથી દોવા દેતી। હા, એ ટ્રાય મારશું એકવાર આપણે। હા, ભાઈઓને છે ને ગમે એક વ્યક્તિ જો દોઈ હોય 2 મહિના તો આ પછી બીજાને દોવાનો દોવા ન દે તો ના પાડે હો। કાબરી તો વાટ જોવે છે। કાબરી અને ગંગાને મારો વારો હોય, ઉમા અને માયાને બાનો વારો હોય। માયા વાટ જોવે છે કે ઉમા દોય ને બા માયાને દૂધનું। આખે લાગેલું છે ને અડધું આસળ એમનેમ છે, ઓલો આસળ ખાલો થઈ ગયો એટલે તમારથી નથી દોવાતી? આ એક આસળ ઓછું હાથે ધોય। ઠીક, તો લાવો મને હવે હોપો થોડું કામ। નહીં, ગાવું દોવાનું તો મારે। હાથ દુખે ને? ધોઈ છે। હા, કડક છે ને, દૂધ આવે જ નહીં, બળ કરવું પડે। અમો ને ગાય બહુ પોસી હોય। રાધા માથું ઓલામાં વાંખીશું। કોયલનું મિલ્કિંગ થવા મળ્યું। હા, કોયલનું મિલ્કિંગ થાય છે। આ તમારું બાવડું હોજી ગયું। ઓલા મેટોલી કેમ ધોતો? ગંગા ઈ હું હે હું છે હે? હાલો, કેરીનો દાબો નાખી દઈ। કાલ રસ પીતા ને ઘેટો હા, ઘેટો બી બધું આ તો કેરીનો દાબો નાખી દેવો છે। નાખવો જ પડશે એમ, કેમ કે 1-2 કિલો એ થાય નહીં। થાય નહીં થાય। હામટા જણા રહ્યા કે નહીં? કેટલી લેવા છું? 2 મણ લેવા દે। બધી એકારે પાકી જાય તો બધી ખાઈ જાય છોકરા, મૂકશે નહીં। હા, બધી થોડી એકારે પાકી જાય। ખાઓ ને તમે બધે વાટ જોઈને જ ઊભા હો કે કઈ આપે। કેટલી ખાઈ ગઈ તું? કેટલી ખાની ઈ માર રૂમ જા। જેની તે શું કર્યું એ શું તેડ્યું? બોલો, પૂરવાને હાસવાને બદલે ઢીંગાને હાસી। આ ભાણિયા ભાઈ ને કેરી ખાવી છે, ફૂલ ખાવે ને, ભાવે ને? આ નો ખાઈ ક્યાં ખાઈ કા? હમાઈ જાય બે કંતાનમાં, હમાઈ જાય હમાઈ જાય ઈ હમે કરશું પતા। જેવીને હમણાં રોકાય તો સારું, નગર એટલી બધી કિશન એ ભણવા આવ્યો જાય। રોકાય જેવી ઘણી કરી પાકા જેવી કે હા, એક પછી એક ગોઠવા મળી છે કેરી। હા, ફળ તો સારા છે, મોટા કા? બધા મોટા નથી પણ અમુક નાના। હા, અમુક નાના છે। એવું તો હોય તો ખરું। મસ્ત છે। કેસર કેસર હોય ને આપણે રડા જમાદાર ખાઈ। તો મને ફેવરિટ હોય ને તો કેસર જ હો। કેસર કેરી મીઠી અને ગળી કેસર।
આ ઓલા કેમ આ વરસાદ થઈ ગયો ને પછી આવી કેરી આપણે આંબેલી મળી રહી એટલે સારું જ કહેવાય. જેવી હોય એવી કેરી કહેવાય. અત્યારે ખાવા મળે પછી ન મળે. ઘરના એ તો આંબા દેશી હોય તો માણસ એ ખાઈ લે. હા હા સોમાં આમ તળેલું વધારે ખાય માણસ, ભાવે વધારે. જો એટલે કોઈ દાબો નાખતા નાખતા નો કેરી મોળીને ખાવા મળે. હા હજી કાશી છે નરેશ. બોલો આ પાકવાય દેહો કે કેટલી તમારે કિશન શુભમ ને તમે ત્રણેયને એક હરખું મન થાય કેરી ખાવાનું. ગાડી માટે લાવો ને એટલે છેપાઈ જઈએ છે એવું લાગે. એનું તો અથાણું થઈ જાય. આવો પાછી અંદર નિમક ને લાલ મરચું નાખી દો ને પછી થોડાક વણેલા ગાંઠિયા લેતા એ આને બહુ મસ્ત લાગે. એકવાર ખાધા હતા મેં એટલે કહું હાશી. વન પગ કેરી હોય ને એમાં લાલ મરચું નિમક નાખી દઈ. વન પગ કેરી આપણી ખાટી ન હોય. નહીં જરાય ન હોય. એ આમ મોઢામાં પાણી આવવા મળે. તો આપણી કેરી બધી ગોઠવા ગઈ છે. ગોઠવાઈ ગઈ. અને અહીં જો ખવા હોતી મળી છે કાશી પાકી. આ દાબો તો જો પાક્યો હોય તો અઠવાડિયું ન હાલે. આપણને દાબો નાખતા આવડતો ને પણ જોઈ કેમ થાય એમ નાયકો નથી કરે. કેરી બગડે જોઈ કેમ લાગે તને? ન બગડે. ગુણિયા છે ને ગનતા એટલે ઢાંકી દે હેરથી પસતી હોય ને પછી ઊભી કેરી છે એટલે વાંધો ન આવે. બનતા સુધી તો વાંધો ન આવે પણ જો વરસાદ થયો હોય ને તો કદાચ થોડી ઘણી આમ તેમ થવા કરે. પણ હમણાં તો ગરમી. હા એક આપણે તમે મળે ને એમાં જે ઓલી આવી ને હાક એવી તો આપણે કોઈ દી ખાધી નહીં. એવી મીઠી લાગે. હાક કંઈક અલગ જ હોય કા. ગુંદા તે ગુંદા જે પાકે કેટલું મસ્ત હોય એમ હાક જેવું. હાક એટલે હાક. આનું થોડુંક ધ્યાન રાખવું પડશે ને કે જેની ને યશવીની તો લીધે રાખશે ને મોડી મળીને જેનીને તો શાકોની જરૂર ન પડે ઘોળીને પી જાય. થઈ જાય આ બાજુ પસ્તી નાખો, આ બાજુ ખુલ્લી રહીશ જરાક. સાઈડ બાજુ આ બાજુ જોઈએ. હા રેડી. રેડી.